નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગની મદદથી આપણો જે ડેટાબેઝના ટેબલની અંદરનો જે ડેટા છે એ ડેટાને આપણે આ ટેબ્યુલર ફોર્મેટની અંદર ફેચ કરીને આપણે લઈ આવશું. સૌપ્રથમ તો આપણે આ આપણું HTML પેજની અંદર ટેબલ જે છે આખો આ ટાઈપનું ડિઝાઇન કરેલું છે સિમ્પલ HTML ની અંદર. લાસ્ટ વિડીયોની અંદર આપણે કઈ રીતના ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગની મદદથી આપણે ડેટા ઇન્સર્ટ કરવો એનો વિડીયો આખો આપણે બનાવેલો છે, જેની અંદર ફંક્શનની મદદથી આપણો ડેટા છે એ આપણો ઇન્સર્ટ થતો. ત્યારબાદ આપણે સિમ્પલ એક ફંક્શન બનાવશું ડેટાને ટેબ્યુલર ફોર્મેટની અંદર ફેચ કરવા માટે. નું નામ આપણે આપશું ફેચ ડેટા. ત્યારબાદ એની અંદર આપણે એક વેરિયેબલ બનાવશું $result is equal to આપણું mysqli ફંક્શન $this keyword dbh અને આપણી ક્વેરી select star from આપણા ટેબલનું નામ જે છે ઈ છે આપણું રજિસ્ટર. જો અહીંયા પણ તમને ક્વેરી જે છે PHP MyAdmin ની અંદર લખેલી બતાવશે. ટેબલનું નામ છે આપણું રજિસ્ટર. ઈ પ્રમાણે સેમ ટુ સેમ કોઈ પણ પ્રકારની સ્પેલિંગ મિસ્ટેક કર્યા વગર તમારે જે છે એ તમારે લખવાનું રહેશે અને રિટર્ન કરાવશું આપણે $result. આપણું ફંક્શન જે છે એ આખું બની ગયું. આ ફંક્શનની મદદથી ડેટા જે છે એ આપણો ડેટા ટેબ્યુલર ફોર્મેટની અંદર ફેચ થઈને આવશે. ત્યારબાદ આપણે આ જે આપણું પેજ જે છે જેની અંદર આપણે ટેબલ જે છે એ બનાવેલું છે એની અંદર આપણે કોડિંગ જે છે એ કોડિંગ કરશું આપણે. તો સૌપ્રથમ તો પહેલા તો આપણે આપણી PHP સ્ક્રિપ્ટ જે છે એ સ્ટાર્ટ કરીએ. એની અંદર એક વેરિયેબલ મૂકીએ આપણે $SQL is equal to આપણે ઓલરેડી એક વેરિયેબલ ઉપર બનાવેલો છે એ જ વેરિયેબલનો આપણે યુઝ કરશું $insert data is equal to new db કે જેની મદદથી આપણો જે ક્લાસ જે છે db કોન્ડમ ઈ ક્લાસ એઝ એ ઓબ્જેક્ટ તરીકે કામ કરશે. એટલે આપણા વેરિયેબલ જે છે એ વેરિયેબલ જ આપણે ડાયરેક્ટ યુઝ કરશું. અને એની અંદર આપણે જે ફંક્શન બનાવ્યું છે ડેટાને ફેચ કરવા માટે ઈ ફંક્શનનું નામ ફેચ ડેટા. ઈ પ્રમાણે તમારે એ ફંક્શનનું નામ જે છે તમારે લખવાનું રહેશે. ત્યારબાદ આપણે એક while લૂપ મૂકશું. while કે જે આપણો ડેટા જે છે એ એરે ફોર્મેટની અંદર સિમ્પલ ફેચ થઈને આવશે અને એમાં આપણે પેરામીટરમાં પાસ કરશું $SQ. આપણે ચેક કરવું હોય તો કરી લઈએ કે ફેચ થઈને આપણો ડેટા આવે છે કે નહીં. ઇકો
અહીંયા જોઈ શકો તો ડેટા જે છે આપણો ડેટા ફેચ થઈને આવે છે. પણ ઈ ડેટાને આપણે ટેબલની અંદર પ્રોપર વ્યવસ્થિત ફોર્મેટ કરવાનું છે. તો પહેલા તો અહીંયા આપણે pr ટેગ સ્ટાર્ટ કરીએ. આપણે ટોટલ ડેટા કેટલો ફેચ થઈને કરવાનો, fname, lname, email, કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ, ટોટલ 5 ડેટા આપણે ફેચ કરીને લાવવાના છે. એટલે આપણે આવી 5 td ટેગ જે છે આપણે બનાવશું. અહીંયા આપણે જે while loop જે છે while loop નો જે કાઉન્ટ્સ જે છે કાઉન્ટ્સ આપણે ઓવર કરી નાખશું. અને આની અંદર આપણે સ્ટેટમેન્ટ જે છે આપણે ફેચ કરવા માટેનું લખશું PHP સ્ક્રિપ્ટ ની અંદર. બધે સેમ ટુ સેમ સરખું જ હશે. અંદરના કાઉન્ટ્સ ની અંદર તમારા ફિલ્ડ ના નામ આવશે. હવે પહેલા તો આપણે fname ફર્સ્ટ નેમ ફેચ કરાવવાનું છે. અહીંયા જે પ્રમાણે તમે ફિલ્ડ ના નામ આપ્યા છે fname, lname, email, ઈ જ પ્રમાણે નામ જે છે તમારે લખવાના રહેશે. જો તમે એમાં મિસ્ટેક કરશો તો તમારે એરર આવવાના ચાન્સીસ રહેશે. બધા ફિલ્ડ આવી ગયા છે. અહીંયા cn કરી નાખીએ ને અહીંયા ચેક કરીએ. જો આ ડેટા જે છે આપણો ટેબલ ફોર્મેટ ની અંદર ફેચ થઈને આવી ગયો છે. એકવાર ડેટા આપણે ઇન્સર્ટ કરીને પણ ટ્રાય કરીએ. જો એ ડેટા આપણો પ્રોપરલી વ્યવસ્થિત ઇન્સર્ટ થઈને આવી જાય છે. આ રીતના આપણે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ ની અંદર ડેટા જે છે ટેબલમાં તમારે સિમ્પલ ફેચ થઈને આવશે. સૌપ્રથમ તો તમારે એક ફંક્શન બનાવવાનું રહેશે ક્લાસની અંદર, જેમાં તમારી ક્વેરી આવશે. ત્યારબાદ તમારે સિમ્પલ ટેબલ જે છે એ તમારે ટેબલ ટેગ આખી લખવાની રહેશે. ત્યારબાદ તમારે એની અંદર જે ક્લાસ બનાવ્યો છે એ ક્લાસ નો ઓબ્જેક્ટ અને એની અંદર જે ફંક્શન બનાવ્યું છે ફંક્શનોના ત્યારબાદ while loop જેની અંદર આપણું ફંક્શન યુઝ થશે mysqli fetch_array. ત્યારબાદ એની અંદર સિમ્પલ બધી જેટલા પણ ફિલ્ડ્સ આપેલા છે બધાય તમારે ઇકો કરીને સિમ્પલ td ટેગ ની અંદર મૂકવાના રહેશે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.